એ લેહેડ શિલ્પાળી ઘેર લેહેડ હવે ભૂખ લાગી અને અહીંયા સારું સારું કોક કરીને ખવરાય. હવે વરસાદી આવતો નહીં અને હવે ભૂસે મરી જાવું આપણે. તો ખાવાનું રાખો, જે થવું હોય થાય. અને શું લીધું આજ શાકભાજીમાં? શાકભાજીમાં આજ તો હરગવો લીધો. એ બાપા, જો હરગવા ખવરાઈને તો હરગવા જેવો મને કહી નાખ્યો તી. તું જપ હવે ખારું બાપુ મહિનો ચાલે એટલે સારું ના રંધાય. એવું ના હોય બકા, ખાવા તો જોવો જ. મજૂરી હોય કે ના હોય, કોમકાજ પૈસા હોય કે ના હોય, પણ દેવું કરીને ખાવું તો પડશે જ. શું કરશું કે ખાવું તો પડશે કે ના. અને તું હઈ મહિને હરગવો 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 કેટલો હરગવો ખવરાય. હરગવો તો બહુ જ સારો હોય. હા, વાત સાચી તારી, વાત તો સાચી. કળતર બળતર થતી હોય તો બધું મટી જાય. હા, ઓમ એ વાત સાચી, બધા લોકો કહેતા હોય હે. પણ મારું કેવું કે સારું આપણો ઘરનો છે અને મને સારું ચાઈને ચૂસીને નાખી દે, કશું મૂઠામાં આવતું નહીં, પેટ જ ભરાતું નહીં, ધરાતા જ નહીં. અમે તો આ તો ભૂસ્યા રહીએ એવું છે. ખાવાની મજા આવી જાય હરગવો. જો મિત્રો, ખોટ બરોબર ના પડે છે. એમ તો કે વરસાદ આવતો નહીં, વરસાદની વાટ જોઈએ કે વરસાદ આવતા ખોટ વગળે, પણ ખોટ વગળતા નહીં. વરસાદ આવે નહીં, ખોટ વગળે નહીં, કે અમે વાઈએ નહીં. કુવાસર જ છે આપણો. તો ચાલો હવે થોડું કોમ હતું પટાઈ દીધું ખેતરમાં. આવી દઈશું ઘેર. સરગવાની શાકો આ જાડા ધોકા લીધા છે શિલ્પાળીએ. તે વખત કરીને ખવડાવશે. જે ભાવે ખાઈશું તાણ શું કરીશું કે. જય માતાજી. બહુ સપોર્ટ કરો છો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. તમારા સપોર્ટથી જ અમારો આગળ ઉમંગ વધે છે, આનંદ વધે છે અને સપોર્ટથી જ બધું થાય છે. તો મિત્રો, જેવો તમારો સપોર્ટ હશે એવા સારા વિડીયો બનાવીશું અને મનોરંજન તમારું કરવા માટે કાયમિક તૈયાર છીએ. અને જેટલું બને તેટલું સારું મનોરંજન કરીશું. તો મિત્રો, સપોર્ટ કરજો અને વિડીયોને આગળ અને આગળ મોકલતા રહેજો. તમારા ગ્રુપમાં શેર કરજો. જય માતાજી. બસ એટલું જ. બસ એને તો જાણવા ત્યાં જય માતાજી જોવે છે. સારું મિત્રો, હવે ચાલો હેડો ઘેર જઈને ખાતા થઈએ. એટલે કે ભૂસે મરી જાઉં, મરી તો ખરો ઉનાળો 12 વાગ્યા હવે જાઉં છું અને વરસાદ આવતો નહીં પાછો. ઓહો, કોક કરો મિત્રો, વરસાદ આવે ને કે આવું આવું થાય તો આપણે શું કરશું? આપણે તો બધું જે છે એ વરસાદ ઉપર ને ખેતી ઉપર છે. વરસાદ આવશે એટલે બધા કંટાળી જાય. વરસાદ કરે પછી વરસાદ આવે એટલે કેમ આયા કરે એવું થાય. પણ એના વગર તો કોઈ નહીં. ત્યાં બહુ કંટાળી જાય.